दर्शक मित्र, मैं इस वक्त हूँ घोड़ासर एरिया में। घोड़ासर एरिया जो स्मृति मंदिर जो है उसके पीछे जो ये कैंप लगा है, जहाँ पे पशुओं जो घायल होते हैं उसकी सारवार की जाती है। ये एरिया में कम से कम बहुत से पक्षी यहाँ पे घायल हो चुके हैं और इनकी सारवार यहाँ से हुई है। जानते हैं उनसे, जो यहाँ के कर्मचारी हैं उनसे जानते हैं कि कितने पक्षी अब तक उन्होंने सारवार दी है और कितने को अच्छा किया है। अच्छा, कितना वर्ष की आप करी रहे? पिछला 4 વર્ષથી કરી રહ્યો છું। और કેવી રીતે પબ્લિક રિસ્પોન્સ કેવી રીતે મળે? બહુ સારો છે। અત્યાર સુધી आपका बिना જે સ્ટાર્ટ કર્યા હોય એમાં કેટલા પક્ષીઓ આપણે સારવાર આપી? હમણાં સુધી નહીં ગઈ તો 80 થી 90 વર્ષનું અમે કોન્ટ્રાક્ટ કરી। એમાં દરેક જાતના બર્ડ હા, દરેક જાતના હતા। ગઈકાલે અમે એક મોટો એકમપુરામાંથી બતક પકડી ગયા હતા। એની એક પંખ કપાઈ ગઈ હતી એ લાઈટ સીધું અમારા ઓટી સેન્ટર ઉપર મોકલ્યું સારવારમાં। એવું કંઈ આપણા જીવનમાં એવો કંઈ કિસ્સો કે જે પક્ષીઓથી તમને બહુ જ એ થયું હતું, તમને હૃદયને લાગી ગઈ કે ખરેખર પતંગ ન ચગાવવું જોઈએ કે પતંગ પર કંઈક તો બદલ લાવવું જોઈએ, એવું કંઈ આપણે લાગે? ના, આનામાં શું છે જે ઉત્તરાયણ દરમિયાન છે ને પબ્લિકે પતંગ ચગાવવું એ ઓછું કરવું જોઈએ। કારણ કે એ જે રસીના લીધે છે પક્ષીનું જે પંખ કપાઈ જાય છે ને એ બહુ ઇન્જર્ડ થાય છે। એટલે દરેક માનવે છે ને પતંગ ચગાવવું ઓછું કરી દેવું લાગી રહ્યું। વધારે ઘાયલ અગર પક્ષી હોય છે તો ક્યાં એની સારવાર અને કેવી રીતે આપણે સુવિધા કરી? એના માટે અમારી નિસ્વાર્થ જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, અમે જે ઓપરેશન થિયેટર બનાવ્યું છે એ લાંબા ખાતે આવ્યું છે। અહીંયાથી અમે જે નજીકના એરિયામાંથી કલેક્શન કરીને એનું ફર્સ્ટ એડ કરીને વધારે ઇન્જર્ડ હોય તો અમે બોડી સેન્ટર ઉપર ત્યાં ટ્રાન્સફર કરી જાય। अच्छा, હું એ કહેવા માંગુ કે તમારો કોઈ કોન્ટેક્ટ કરવું હોય આ બાબતમાં તો આપ નંબર અમારી ચેનલ પર આપી શકો? ઓકે, બધાને મારો કોન્ટેક્ટ કરવા માટે 9722306403 એની ટાઈમ મારે હું ગુજરાત ફોરેસ્ટમાંથી વોલેન્ટિયર છું અને એની ટાઈમ મારે 365 દિવસ આ સુવિધા અવેલેબલ હોય। આપણા નંબર ફરી ધીરેથી અને વ્યવસ્થિત કરવાનો 9722306403। ખાસા વખતથી છે, એની સાથે આપણે આઈસીસીમાંથી ચેરિટેબલ ટ્રસ્ટ આપણે અમદાવાદમાં આવેલા છીએ। કેટલા તારીખથી આ કેમ્પ લગાવવામાં આવ્યો છે આ વિસ્તારમાં? આ 12 તારીખે લગાવેલો છે। अच्छा, અમદાવાદમાં કેટલા કેમ્પ છે આપણા અમદાવાદમાં નિસ્વાર્થના તો ઘણા બધા છે, આઈસીસીમાંથી તો કેડી અમે કરેલો છે। અને કેટલા પક્ષીઓ અત્યાર સુધી અંદાજિત સારવાર આપી? એનું જે 80 કિલોમીટર કરાવી पक्षियों का सारवार किया गया है। इनका ये चिकित्सालय भी है यहाँ पे लाभा में, और लाभा में यहाँ से जो ज़्यादा घायल पक्षी होते हैं अगर कम हो तो यहाँ से ही सारवार की के उसको छुड़ाया जाता है, और उसके बाद अगर ज़्यादा घायल है तो उनके चिकित्सालय लाभा में उनकी सारवार की जाती है। कैमरा पर्सन दर्शन के साथ मैं आकाश पाटिल, स्टार न्यूज़ 24 के नमस्कार।